નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર। મિત્રો, ભીમ 11ના દિવસે તમે કેરી ખાવાનું ભૂલી જશો। જી હા દર્શક મિત્રો, આગામી 3 કલાકની અંદર ગુજરાતમાં પૂરની સ્થિતિનું નિર્માણ થાય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે। તમે અત્યારે લાઈવ સેટેલાઇટના મદદથી જોઈ શકો છો, ગુજરાત નજીક બંગાળની ખાડીમાંથી વાવાઝોડું આગળ વધી રહ્યું છે અને અત્યારે એ વરસાદી સિસ્ટમ તમે જોઈ શકો છો મહારાષ્ટ્ર મધ્યપ્રદેશના ભાગોથી સતત ગુજરાત નજીક આગળ વધતા ગુજરાતના અજાણી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ પરેશભાઈ ગોસ્વામીએ આગામી 3 કલાક માટે ગુજરાતમાં ભારેથી લઈને અતિભારે વરસાદ તો અમુક ભાગોમાં તો વાવાઝોડાની જેમ 40થી 50 કિમી પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાય તેવી આગાહી વ્યક્ત કરી છે। સાથે મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જાણીશું કે ગુજરાતમાં ચાલી રહેલા નક્ષત્ર આદ્રા નક્ષત્રને લઈને હવામાન વિભાગ સાથે અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીની જે ડરામની આગાહી વ્યક્ત કરવામાં આવી છે એમના વિશે વાત કરીશું। તો ગુજરાતમાં ચોમાસાનું આગમન ક્યારે થશે? કારણ કે છેલ્લા 3-4 કલાકથી અનાધાર વરસાદ મુંબઈના દરિયાએ કાંઠે પડી રહેલા જોવા મળ્યા। તો હવે આજે આગામી કલાકોમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં શું ચોમાસાનું આગમન થશે? શું વાવણી વાયક વરસાદને લઈને હવામાન વિભાગ તરફથી શું આગાહી વ્યક્ત કરવામાં આવી છે? અને મિત્રો, ગુજરાતમાં ચાલી રહેલા વાવણી લાયક વરસાદના બીજા રાઉન્ડને લઈને પરેશભાઈ ગોસ્વામીની સૌથી ચિંતાજનક આગાહી સામે આવી છે। મિત્રો, આપણે આજના વિડીયોની અંદર લાંબા ગાળાની આગાહી વિશે વાત કરીશું, જેમાં વર્ષ 2026ના ચોમાસાના વરસાદ તો બીજી તરફ બનતા વાવાઝોડાને લઈને સૌથી ચિંતાજનક આગાહી સામે આવી। તમે અત્યારનું લાઈવ સેટેલાઇટ પિક્ચર જોઈ શકો છો। અરબ સાગરનો દરિયો આજે સાંજ સુધી તો ખૂબ જ સક્રિય હતો, પરંતુ વાતાવરણીય અસ્થિરતા અને ઉત્તર ભારતના ભાગો તરફથી આવતા ભેજના કારણે વરસાદી સિસ્ટમ ગુજરાત નજીક આવવાના બદલે વરસાદી સિસ્ટમે મોટો વળાંક લીધો છે અને અત્યારે તમે જોઈ શકો છો મિત્રો, ઇન્દોરનો વિસ્તાર છે, મહારાષ્ટ્ર મધ્યપ્રદેશના ભાગોમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ જોવા મળ્યો। આ સાથે બંગાળની ખાડી સતત સક્રિય બનતી જોવા મળી છે અને ભીમ 11ના દિવસે મિત્રો ઘરની બહાર નીકળતા પહેલા રહેજો તૈયાર, કારણ કે ગુજરાત હવામાન વિભાગ તરફથી જાણીશું ગુજરાતમાં આગામી કલાકોમાં કયા કયા વિસ્તારમાં કેવા પ્રકારની વોર્નિંગ કે જે હવામાન વિભાગે વ્યક્ત કરી છે। હાલ મિત્રો, તમે જોઈ શકો છો અમદાવાદ હવામાન વિભાગ તરફથી અત્યારે સૌરાષ્ટ્રના તો બીજી તરફ દક્ષિણ ગુજરાત મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં હવામાન વિભાગ તરફથી ઓરેન્જ એલર્ટની વોર્નિંગ છે જાહેર કરવામાં આવી, જેમાં સૌરાષ્ટ્રના ભાવનગર, બોટાદ, રાજકોટ જિલ્લાની અંદર હવામાન વિભાગ તરફથી આગામી કલાકોમાં 2 ઇંચ અથવા તો તેથી વધુના વરસાદના આંકડા સામે આવી શકે છે। અત્યારે તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારોમાં અત્યારે નૈઋત્યનું ચોમાસાનું આગમન થઈ ગયુંના સમાચાર સામે આવ્યા। તો મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ આગામી કલાકોમાં તોફાની પવનની સાથે ભારે મેઘખાંગા થશે। ગુજરાતમાં જળબંબાકાર તો અમુક ભાગોમાં પૂરની સ્થિતિનું નિર્માણ થઈ શકે છે। અત્યારે તમે જોઈ શકો છો હવામાન વિભાગ તરફથી સમગ્ર ભારત દેશમાં ચોમાસાના આગમનને લઈને જે મિત્રો નકશો જાહેર કરવામાં આવ્યો છે એ તમે જોઈ શકો છો। અત્યારે દક્ષિણ ગુજરાતના વાઘોમાં ચોમાસાનું આગમન થઈ ગયું, પરંતુ આવનારી કલાકોમાં ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં છૂટાછુવાયેલા વિસ્તારોમાં સાર્વત્રિક વરસાદ અને વાવણી લાયક વરસાદ જોવા મળી શકે છે। તો મિત્રો, મૂકો લાપસીના આંધણ, કારણ કે ચોમાસું ગુજરાત નજીક સતત આગળ વધી રહ્યું છે। અત્યારે વલસાડ, નવસારી, સુરત, તાપી, ડાંગ આ સાથે નર્મદા જિલ્લામાં આજે ચોમાસું પહોંચી ગયુંના સમાચાર સામે આવ્યા। ત્યારે ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ તરફથી શું આગાહી વ્યક્ત કરવામાં આવી છે? મિત્રો, વરસાદની રાહ જોતા લોકો માટે અંબાલાલ પટેલે અત્યારે રાહતભરી આગાહી વ્યક્ત કરી છે। 29 જૂનથી ગુજરાતમાં ચોમાસાના નવા રાઉન્ડની શરૂઆત થશે અને 7 જુલાઈ વચ્ચે તો ગુજરાતના ઘણા બધા ભાગોમાં સાર્વત્રિક વરસાદ તો મિત્રો બીજી તરફ વાવણી લાયક વરસાદના પણ આંકડા સામે આવી શકે છે। હવે મિત્રો, આપણે લાંબા ગાળાની આગાહી વિશે વાત કરીશું, જેમાં તારીખ 26, 27, 28, 29 અને 30 તારીખ સુધીના ગુજરાતના કયા કયા વિસ્તારમાં હવામાન વિભાગ તરફથી કયા વિસ્તારની અંદર રેડ એલર્ટ તો કયા વિસ્તારોમાં ઓરેન્જ અને કયા વિસ્તારમાં યલો એલર્ટવાળી વોર્નિંગ આપવામાં આવી છે। હાલ મિત્રો, તમે જોઈ શકો છો અમદાવાદ હવામાન વિભાગ તરફથી અત્યારે ગુજરાત રાજ્યનો નકશો જાહેર કરવામાં આવ્યો, જેમાં તમે સતત જોઈ શકો છો કચ્છ, આ સાથે મિત્રો વાવ, થરાદ, પાટણ, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, દેવભૂમિ, દ્વારકા અને પોરબંદરના ભાગોમાં અત્યારે કોઈ વરસાદી આંકડા સામે આવ્યા નથી। માત્ર જે વરસાદ પડી રહ્યો છે માત્ર દક્ષિણ ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાતના કોઈક વિસ્તાર
વિસ્તારો અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોમાં, જેમાં ભાવનગર, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ, આ સાથે દક્ષિણ ગુજરાતના નર્મદા, સુરત, તાપી, ડાંગ, વલસાડ, દમણ અને દાદાનગર હવેલીના ભાગોમાં તોફાની પવનોની સાથે વરસાદની આગાહી. એવી જ રીતે મિત્રો તમે 27 તારીખના રોજ તમે જોઈ શકો છો માત્ર સૌરાષ્ટ્રના અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદ, જ્યારે ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત અને ખાસ કે પશ્ચિમ સૌરાષ્ટ્રનું વાતાવરણ બિલકુલ ચોખ્ખું જોવા મળ્યું. મિત્રો આંકડા સામે આવ્યા છે કે આજે રાજકોટના ઘણા બધા વિસ્તારોમાં 40 ડિગ્રી સેલ્સિયસથી પણ વધુનું તાપમાન જોવા મળ્યું. એક તરફ ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધ્યું છે તો બીજી તરફ વરસાદની આગાહી સામે આવી છે. મિત્રો આ જૂન મહિનાના અંતિમ દિવસે 30 જૂનના રોજ પણ તમે જોઈ શકો છો માત્ર સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં વરસાદની રહેશે આગાહી. મિત્રો અત્યારે તમે જોઈ શકો છો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી 3 કલાકમાં ભાવનગર, આ સાથે અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, રાજકોટ અને બોટાદના વિસ્તારોમાં મિત્રો હવામાન વિભાગ તરફથી આગામી કલાકોમાં 40થી લઈને મિત્રો 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાઈ શકે છે. અને દક્ષિણ ગુજરાતના વડોદરા, છોટા ઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ ત્યાં પણ મિત્રો વાવણી લાયક વરસાદ જોવા મળ્યા. ખેતર બારા પાણી નીકળી ગયા છે અને હવે પછી ગુજરાતમાં પૂરની સ્થિતિનું નિર્માણ થઈ શકે છે. મિત્રો મળતી માહિતી અનુસાર તમે જોઈ શકો છો આ બંને વિસ્તારોની અંદર છૂટાછવાયેલા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી પણ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. સાથે મિત્રો તમને જણાવી દઈએ તો આજે વહેલી સવારથી જ તમે લાઈવ જોઈ શકો છો કે મુંબઈના દરિયાઈ કાંઠે ચોમાસાનું અને વરસાદનું આગમન થઈ ગયું. મિત્રો આજે મુંબઈ નગરીમાં ધોધમાર વરસાદ વરસ્યાના સમાચાર સામે આવ્યા અને આવનારી 48 કલાક માટે ગુજરાતના દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં હવામાન વિભાગની આગાહી પ્રમાણે ધોધમાર વરસાદ જોવા મળશે. હવે મિત્રો આપણે સેટેલાઇટ વ્યૂના મદદથી જાણીશું કે બદલાતા દિવસોને લઈને ઉત્તર ભારતના ભાગોમાંથી, પાકિસ્તાન અને રાજસ્થાનના વિસ્તારમાંથી આવનારા દિવસોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સવાળી ખૂંખાર, મજબૂત અને તોફાની વરસાદી સિસ્ટમ સતત દક્ષિણ દિશા તરફ આગળ વધતા ગુજરાતના કચ્છના તમામ વિસ્તારમાં, જેમાં નડિયાદ, ખાવડ, ગાંધીધામ, માંડવી, રાપર, આ સાથે તમે જોઈ શકો છો હવે પછી ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં, જેમાં ખાસ તમે જોઈ શકો છો રાંધણપુર છે, મહેસાણા છે, હિંમતનગરનો વિસ્તાર છે, ત્યાં પણ તોફાની પવનોની તીવ્રતા, વીજના કડાકા ભડાકા સાથે વરસાદ. અને મિત્રો આપણે લાંબા ગાળાની આગાહી વિશે વાત કરીશું. બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ બનશે અને ગુજરાત નજીકે વરસાદી સિસ્ટમ આગળ ગતિ કરતી જોવા મળવાની છે. તો સૌરાષ્ટ્રના અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં તમે જોઈ શકો છો બારે મેઘ ખાંગા થશે, વીજળીના કડાકા ભડાકા, ઠંડો એક્ટિવિટીના ભાગરૂપે મિત્રો સૌરાષ્ટ્રની સાથે તમે જોઈ શકો છો મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ જુલાઈ મહિનાની શરૂઆત સાથે વરસાદ જોવા મળશે. અને મિત્રો આદ્ર નક્ષત્ર ચાલુ થયું અને ગુજરાતમાં ચોમાસાનું આગમન થયુંના સમાચાર સામે આવ્યા ત્યારે અંબાલાલ પટેલે મિત્રો વાવણી લાયક વરસાદની પણ આગાહી વ્યક્ત કરી છે. સાથે સાથે તમે જોઈ શકો છો રેન અને ઠંડ, જેમાં આવનારા દિવસોમાં સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોમાં તોફાની પવનોની તીવ્રતા સાથે બારે મેઘ ખાંગા થતા જોવા મળવાના છે. જેમાં મિત્રો જૂનાગઢનો વિસ્તાર હોય, કેશોદ છે, હાસે માંગરોળ છે, વિસાવદર છે, બગસરા છે, ધારી છે, કુંડલાનો વિસ્તાર છે, તુલસી શામના વિસ્તાર, રાજુલા, મહુવા, ઉના, કોડીનાર, વેરાવળના દરિયાઈ કાંઠાના ભાગોમાં પણ આવનારા દિવસોમાં સત્તાવાર રીતે ચોમાસાનું આગમન થશે. વાવણી લાયક વરસાદને લઈને ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો, કારણ કે મિત્રો અત્યારે ત્યારે બંગાળની ખાડી જે વરસાદી સિસ્ટમને કારણે સક્રિય હતી કે જે આવનારી 24થી લઈને મિત્રો 48 કલાકની અંદર એ બંગાળની ખાડી થોડીક નબળી પડશે, જ્યારે અરબ સાગરનો દરિયો ફરી એકવાર સક્રિય થશે અને એમના કારણે ગુજરાતના દરિયાઈના ભાગોમાં સાથે સૌરાષ્ટ્રના દરિયાઈના ભાગોમાં, જામનગરના ઘણા બધા વિસ્તારોમાં તમે જોઈ શકો છો, રાજકોટના વિસ્તારોમાં પણ હવે જે ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધ્યું એમના કારણે ત્યાં વરસાદ ખેંચાશે. અને મિત્રો પરેશભાઈ ગોસ્વામીનું કહેવું છે કે આવનારા દિવસોમાં હજુ પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સવાળી વરસાદી સિસ્ટમ ઉત્તર અને પૂર્વ ભારતના ભાગોથી સતત ગુજરાત નજીક પણ ગતિ કરતી જોવા મળશે. અને મિત્રો ગુજરાતમાં વરસાદના વાવણી લાયક વરસાદની જે આગાહી સામે આવી હતી કે 7 જુલાઈના સમયગાળા દરમિયાન બદલાતા નક્ષત્રને લઈને પરેશભાઈ ગોસ્વામીએ પણ પોતાની આગાહી વ્યક્ત કરી. પરંતુ તમે અત્યારનો લાઈવ સેટેલાઇટ પિક્ચર જોઈ શકો છો, વરસાદી વાદળા ઓફ ફરી જામ્યા છે. અત્યારે તમે જોઈ શકો છો મિત્રો આ તમામ વિસ્તાર બોટાદ આજુબાજુના વિસ્તાર છે. રાજકોટના ઘણા બધા છૂટાછવાયેલા વિસ્તારોમાં ચોટીલાનો વિસ્તાર છે. ભાવનગરના મિત્રો ખાસ સોનગઢના વિસ્તારમાં અત્યારે વીજની ચમકારાની સાથે કાળા દિબાગ વાદળની વચ્ચે બારે મેઘ ખાંગા થઈ રહ્યા છે. અને મિત્રો આ ભારતના મધ્ય ભારતના ભાગોથી વરસાદી સિસ્ટમ સતત આ રીતે આગળ વધશે. તો આજે ઘણા બધા જે વડોદરા વિસ્તાર છે, દાહોદ
દાહોદનો વિસ્તાર છે, ગોધરા છે, લુણાવાડા છે, નડિયાદ છે, અમદાવાદના વિસ્તારોમાં પણ આજે રાત્રિના સમયગાળા દરમિયાન વાવણી લાયક વરસાદ તો ચોમાસાનું આગમન થઈ શકે છે.